રાજકોટના કાલા રોડ પરના ટીઆરપી ગેમ ઝોનની આગમાં એક નહીં 45 જિંદગી બળીને ખાખ થઈ ગઈ હતી. અજુગતી વાત એ હતી કે કોરોના સમયે જે જગ્યા કોવિડ વોર્ડ હતો, હાલ તે જગ્યા ડીએનએ સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. ટીઆરપી ગેમ ઝોનમાં આગ બાદ સૌથી મોટી સમસ્યા રેસ્ક્યુની જોવા મળી હતી. આગ લાગ્યાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ, પોલીસ કોર્પોરેશનના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. જેમ જેમ મોતનો આંકડો વધતો ગયો તેમ તેમ સેવાભાવી લોકો દોડી ગયા હતા. સમગ્ર ગેમ ઝોનમાં આગના તાંડવની ગોઝારી ઘટનામાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ગેમ ઝોનનું નિરીક્ષણ કરીને તેઓએ અધિકારીઓ પાસેથી માહિતી મેળવી હતી. આ સાથે તેઓ રાજકોટ સિવિલ હોસ્પિટલ પણ પહોંચીને ઈજાગ્રસ્તો અને મૃતકો પરિવાર સાથે મુલાકાત કરી હતી. ટીઆરપી ગેમિંગ ઝોનમાં આગ લાગવાની દુર્ઘટનાના પગલે મુખ્યમંત્રી સવારે રાજકોટ આવ્યા હતા, તેમજ અમદાવાદથી 40 તબીબોની ટીમ રાજકોટ માટે દોડાવી હતી. આ ઘટનાના મૃતકો પરિવારજનો રૂપિયા 4 લાખ અને ઈજાગ્રસ્તોને રૂપિયા 50,000ની સહાય રાજ્ય સરકાર દ્વારા કરાશે, તેમજ આ અંગે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ SIT ની રચના કરી સમગ્ર ઘટનાની તપાસ સોંપવામાં આવી છે.